મંત્ર જો હું ક્યાંક બાર ગમલો જાઉં ને એને હકો હકો તો તારે તોફાન કરવાનું નહીં, કે તારી મમ્મીનું ધ્યાન રાખવાનું, બરાબર? પછી તારી મમ્મી કહે ને એમ બધું કરવાનું, પછી બે દીદીનું ધ્યાન રાખવાનું હો. અને પપ્પાનું આવે ને તો પપ્પા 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 કરવાનું નહીં હો, શાંતિથી રહેવાનું, ડાયો થઈ જઈશ ને રોવાનું નહીં હો. હું તારું તું મને યાદ કરીશ ને એટલે હું તારી આગળ આવીશ હો, હું તારું ધ્યાન રાખીશ હો, રોઈશ નહીં ને.